नमस्कार दोस्तों, हूँ रवि पटेल। તમે જોઈ રહ્યા છો ટેક ડાયરો। જી હા, ટેક ડાયરો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુના બેલ આઇકન પર દબાવી દો, કારણ કે આ ચેનલની અંદર હું આવા ઘણા નવા વિડીયો મૂકું છું જેથી તમને હેલ્પ થઈ શકે છે। કયો મોબાઈલ ખરીદવો, ક્યારે પણ ખરીદવો અને કયા મોબાઈલની અંદર તમારે કન્ફ્યુઝન હોય તો તમારું કન્ફ્યુઝન પણ અહીંયાથી દૂર થશે, કારણ કે આ ચેનલની અંદર મોબાઈલ કમ્પેરિઝન, મોબાઈલના રિવ્યૂ, અનબોક્સિંગ, કોઈ પણ જાતના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ જેમ કે કેમેરા છે, લેપટોપ છે, પ્રિન્ટર છે અને એસી, ટીવી, ફ્રીજ વગેરે વગેરેના વિડીયોની અંદર આવતા રહેશે। કારના રિલેટેડ પણ વિડીયો આવતા રહેશે, તો ટોટલ સોલ્યુશન તમને અહીંયાથી મળી રહેશે। તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દો। જો ચેનલ તમને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે પણ શેર કરી શકો છો। તો ચલો, આપણે આ ફોન છે તેના ફીચર્સ જે બોક્સ પર મેન્શન કરેલા છે હું તમને વાંચી સંભળાવું છું। તો સૌથી પ્રથમ આપણે બોક્સને ઉપર જોઈએ તો ઇન્ડિયાઝ નંબર 1 સ્માર્ટફોન બ્રાન્ડ, મેડ ઇન ઇન્ડિયા, એમઆઈ, Xiaomi 11 Lite NE 5G। બહુ ઘણું મોટું લાંબુ નામ છે આનું, ઘણું બધું સાંભળજો ફરીથી। Xiaomi 11 Lite NE 5G અલ્ટ્રા સ્લિમ લાઇટ વેઇટ ડિઝાઇન, એટલે આ ફોન એકદમ પાતળો અને સ્લિમ હોવાનો છે। ક્વોલકોમ સ્નેપડ્રેગન 778 એટલે 778G ક્વોલકોમ કંપનીનું જે પ્રોસેસર આવેલું છે ત્યાંની અંદર 5G પ્રોસેસર છે, એટલે આ 5G ફોન છે। Xiaomi 11 Lite NE 5G ક્વોલકોમ 778 એટલે 778 5G પ્રોસેસર છે। ટ્રુલી ગ્લોબલ 12 5G બેન્ડ સપોર્ટ, ટ્રુલી ગ્લોબલ બેન્ડ આપેલા છે, એટલે 12 બેન્ડ જે 5G ના બેન્ડ હોય છે, ઘણા ફોનની અંદર 5G તો હોય છે પણ 5-7 બેન્ડ આપેલા હોય છે, એટલે એનું જે કવરેજ હોય છે તમને આપતું નથી। તમે કોઈ પણ કન્ટ્રીમાં ગયા હોય, એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રી અથવા તો આપણા ઇન્ડિયાની અંદર ઘણી જગ્યાએ તમને સારું કવરેજ નથી મળતું 4G ની અંદર, પણ એનું કારણ જ આવે છે કારણ કે તે ફોનની અંદર પૂરતા બેન્ડ નથી હોતા। 90 હર્ટ્ઝ એન્ડ્રોઇડ ડોટ ડિસ્પ્લે, એટલે આની અંદર કેમેરો ઉપર આપેલા હોય છે। 10 બીટ કલર ડેપ્થ વિથ HDR10 સપોર્ટ, 10 બીટની કલર ડિસ્પ્લે છે વિથ ડોલ્બી વિઝન આમાં સપોર્ટ થાય છે। બેટરીની વાત કરીએ તો 4250 mAh ની બેટરી છે। એ કમ્પેરેટિવલી અત્યારના જે ફોન આવે છે તેના કરતાં થોડીક ઓછી છે, કારણ કે ઓછી આપવાનું કારણ છે આ ફોનને સ્લિમ બનાવવામાં આવેલો છે, લાઇટ વેઇટ છે। 33 વોટનું ફાસ્ટ ચાર્જિંગ આપેલું છે, એટલે બેટરીનો કોઈ સવાલ અહીંયા રહેતો નથી, કારણ કે ફટાક દઈને તમારે ફોન ચાર્જિંગમાં મૂક્યો અને આ ચાર્જિંગ થઈ જશે। એનો પણ વિડીયો આપણે આગળ લાવશું। 64 મેગાપિક્સલનો EI ટ્રિપલ કેમેરા છે, એટલે જે આ કેમેરો છે 64 મેગાપિક્સલનો છે અને બીજો એક 8 મેગાપિક્સલનો છે અને બીજો 5 મેગાપિક્સલનો મેક્રો કેમેરો છે। અલ્ટ્રા સ્લિમ લાઇટ વેઇટ ડિઝાઇન, ટેલી મેક્રો લેન્સીસ, 20 મેગાપિક્સલનો FF સેલ્ફી કેમેરો આપેલો છે। હવે આની અંદર NFC સપોર્ટ છે। Xiaomi ના ઘણા બધા ફોનની અંદર આ પ્રાઇસ રેન્જની અંદર જે ફોન આવે છે તેની અંદર NFC સપોર્ટ આવતો નથી। NFC સપોર્ટનો મિનિંગ એવો થાય છે કે એની અંદર તમે કોઈ પણ તમારું ATM કાર્ડ જે એડ કરી દો, ક્રેડિટ કાર્ડ, તો તમે બહારની કન્ટ્રીમાં જાઓ અથવા અમુક કપડા અહીંયા પણ ચાલી રહે છે, તો તમારા ફોનથી તમે પેમેન્ટ કરી શકો છો। સ્ટોરેજની વાત કરીએ તો EFS 2.2 સ્ટોરેજ આપેલું છે, 240 હર્ટ્ઝ ટચ સેમ્પલિંગ રેટ આપેલા છે। ડિસ્પ્લે લિક્વિડ કુલિંગ ટેકનોલોજી આપેલી છે, એટલે ફોન હીટ નહીં થાય એવું કંપનીનું કહ્યું છે ચોપડા ઉપર। રિયલ લાઈફમાં શું થશે શું નહીં એ આપણે જોઈશું। આર્ક ડિઝાઇન ફિંગરપ્રિન્ટ સેન્સર, સાઇડ માઉન્ટેડ સીધી વાતમાં કહું સાઇડમાં ફિંગરપ્રિન્ટ સેન્સર આપેલું છે। જોઈશું આગળ કઈ રીતનું આપણને જાણવા મળે છે। ફોન આપેલો છે આપણે ડાયમંડ ડેઝલ વ્હાઇટ કલરનો ફોન છે, ડાયમંડ ડેઝલ કલરનું નામ આપેલું છે। 6GB 128GB આની મેમરી છે। તો વધારે ટાઈમ નથી વેસ્ટ કરતા, આપણે એનું અનબોક્સિંગ જોઈ લઈએ।